आपके ये सरगम फूड्स के बारे में कुछ बताइए। 35-37 साल से राजकोट में अपना ये जो फूड का जो बिजनेस है वो स्टार्ट किया है। फिर जैसे जैसे कस्टमर का सजेशन मिलता गया तो हम लोगों ने हमारी तरफ से कस्टमर की रिक्वायरमेंट के मुजब से पूरा मेनू ही चेंज किया। ગુજરાતના લોકોને એક વખત એવી રિક્વેસ્ટ કરું છું કે એક વખત આવે અહીંયા સરગમ ફૂડમાં આવે અને જે અમારી ફેમસ ડિશ છે રગડો છે દાબેલી છે એ એક વખત ટ્રાય કરે। बटेटाનો મસાલો લસણની ચટણી આપણે લસણની ચટણી એડ કરશું આપણે જેથી થોડીક સ્પાઇસી બનાવી શકીએ આપણે સેવ પૂરી છે દહીં સેવ પૂરી ત્યારબાદ પુદીનાની ચટણી એડ કરશું પુદીનાની ચટણી મીઠી ખજૂરની ચટણી એના પછી હવે ખજૂરની ચટણી આવશે જે થોડોક ખટમીઠો ટેસ્ટ રહેશે ખજૂરની ચટણીમાં ત્યાર પછી સ્વીટ દહીં કે જે કસ્ટમરને સૌથી વધારે ભાવે છે પ્રિય છે રાજકોટમાં ચટપટું બનાવવા માટે હવે આપણે ગરમ મસાલો છે ચાટ મસાલો છે એડ કરીશું ત્યારબાદ શિંગદાણા મસાલા સિંગ હવે આપણે સેવ એડ કરી જીરા સેવ ડુંગળી એડ કરીશું ઓનિયન પછી ઉપર से दही में थोड़ी खजूરની મીઠી ચટણી ઉપર से अपना गाढ़ा આપણી દહીં સેવ પૂરી રેડી થઈ ગઈ છે
गार्लिक, सेजवान चटनी शेजवान चटनी और मसाले हैं और चाट मसाला है, मेयोनीज,